એ પટ્ટા વગર નો મારે પાણી નો વાંધો પટ્ટા ને થાકો નથી હાંધો હોજી રે મારે પાણી નો વાંધો ઓલા મારા માણા ને મશીન નો પટ્ટો લેવા મોકલ્યો હજી પટ્ટો લઈને આવ્યો નહીં ક્યાંક પટ્ટા ની જગ્યા મઠો લઈને આવે નહીં તો સારું લ્યો પટ્ટો આ હું છે પટ્ટો બાપા અલ્યા મશીન નો પટ્ટો મગાવ્યો તો ફેરિયો બાંધવાનો પટ્ટો નહોતો મગાવ્યો એવું તમે નહોતું કીધું તમે એમ કીધું તું જા તું પટ્ટો લઈ આવ પણ તને એટલી ખબર ન પડે મશીને ઊભા તો મશીન નો પટ્ટો મગાવ્યો છે એમ મને એમ કે તમારે કડિયા પટ્ટો બાંધીને કવામ ઉતરવું હોય છે એટલે પટ્ટો આ લાવ્યો જા હવે તું કવામ ઉતરને ડોલ પાણી ની ભરી જા ના રે ના હું કવામ ન ઉતરું મને તો કવામ માં બહુ બીક લાગે ક્યાંથી લાવ્યો પટ્ટો એ કેહા કાકા ને છોકરા પાસે લે અલા નો લાવવાની વસ્તુ તું કેહાન નથી લાવે પણ પૈસા દઈને પટ્ટો ના લાવ્યો મફત માં પટ્ટો લાવ્યો હા એ કેહા કાકા ને છોકરા ને પેલા મેં બહુ ખીજવાડ્યો તે એને મને મારવા પટ્ટો કાઢ્યો ને તો હું પટ્ટો ઝાટીને વી આવ્યો હવે પટ્ટો પહેર અને રે તરસ્યો બીજું હું તરસ્યા ક્યાંથી રેવી દોરી બાંધી દેવી હમણાં મશીને દોરી બાંધ્યા થોડો મશીન ફરે મશીન તો ફરે જ તે ને મશીન ફરે પંખો થોડો ફરે નો ફરે નો ફરે ને તો હું કરશો તો હાલ આપણે ખાટલે બેહીવી કાક વિચારવી હાલ એ હારું અમથા ભાઈ મજામાં જો બોલો બપોર છે તો હજી હુતા ક્યાં હાંજે દરિયો ઓલવાઈ ગયા છે અમથા ભાઈ સા પાણી પીધા કે નહીં કેવા જલસા છે બોલો બપોર છે તો હજી હુતા એ હુવા તમ તમારે તમારી ઝૂંપડી છે પાણી એ તો ઘાણી કરી હે બોલો દાદા ગામ માંથી લેટ થી આલે ઈ પંખો લઈ આવું હવે ઈ પંખો થોડો પાણી કાઢે તો બધાય પંખા હરખાત ન હોય ના ના ઈ પંખો ખાલી હવા કાઢે તો પણ પૈસા આપો ગામ માંથી વેસાતું પાણી લઈ આવું અરે વેસાતું પાણી આપણે થોડું લેવાનું હોય 500 વીઘા માં ત્રણ કવા છે ઈ મમરા ભાઈ પાણી લાવ્યા ઓ બાપા મમરા ભાઈ ચાર બા માખા રાખો ને મને વગાડ્યો હું ચાર બા લઈને વી આવ્યા એ ભોળા દાદા પાણી ભરવા આવ્યો સોડા ના મશીન માં ખાલી ગેસ જ આવે સોડા ન જાવતી ને એટલે આ જાઓ મશીન શરૂ છે પાણી ભરી લ્યો અમે અહીંયા તરસ્યા બેઠા ને જો તમે કેમ તરસ્યા બેઠા એ મશીન નો પટ્ટો તૂટી ગયેલો છે તો પણ ભોળા દાદા મશીન નો પટ્ટો મગાવી લેવાય ને એ આને પટ્ટો લેવા મોકલ્યો તો તે કડિયા બાંધવાનો પટ્ટો લઈને આવ્યો તો પણ મને કીધું હતો હું મશીન નો પટ્ટો ન લેતા વેત એ હવે કેવી જાવ મશીન નો પટ્ટો લઈ આવો ના રે ના હવે તો હું કાઈ નહીં જવાનો તો તો બીજા થી પાણી ભરી ન વયો જાવ જો બોલો કેમ ગળા કેર માં ટીંગાડી ન ઉભા એ બકુલભાઈ પાણી ભરવા આવ્યો તો તે પછી ભરેલા કેર માં કેમ લઈ જાવ આમ જ તે ગળે ટીંગાડી તો ગજબ નો વજન ઉપાડી કહો હું તમે તો આમ એક બાજુ રહ્યો તો ઓ બાપા બલ્યા જો તો ખરા મને વગાડ્યો એ ભોળા દાદા ઓલા બકુલભાઈ પાણી પીવા ગયા ને એ મને ધક્કો મારતા ગયા એટલે આ એ ભલે પાણી પી લેતા ને માટલી માં પાણી છે ભોળા દાદા હા માટલી માં પાણી તો નથી પાણી નું તો આ બધી બળતરા છે બોલો લ્યો તો મને ખબર હોત તો હું અમથાભાઈ ને વાડીએ પાણી પીતા વેત હવે અમથાભાઈ ટીકમભાઈ હોતા તા હું વળી ઊભો ન રહ્યો આમ તો ટીકમ હજી હોતા તો એને છે જલસી હોવે તે ને હવે એમ થોડા જલસી કરે હમણાં તમે જોવો એને જલસી બગાડું ઈ ક્યાં જાયલા એ આવો હમણાં ભોળા દાદા તમે બેહો હેલા ક્યાં ગયો પાણી પીવા ગયો લાગે પણ માટલી લેતો ગયો તો આપણે બધા પાણી ન પીવે હે બકુલભાઈ કહેતા થાય એ હાસી વાત કેવા બે નિરાજ થી હુતા એની પાણી વગર ને હેરાન થઈ તમને નિરાજ થી મેં હુવા દે હું ઓય બાપા કોને ધોલ મારી ટીકમ એ ટીકમ ઉભો થા તો હું અમથા ભાઈ હું છે પણ તું ઊંઘ માં હુલો ધોલ મારે હવે મેં ક્યાં તમને ધોલ મારી ધોલ તો મારી તમે ઝપકી ગયા છો પણ ઝપકી ગયા ક્યાંથી હોય ગાલ બળે પણ અહીંયા આપણે બે સિવાય કોઈ છે તે તમને ધોલ મારે તમને સપનું આવ્યું છે સપનું કાંઈ ના આવ્યું કોકે ધોલ મારી હવે એમ કરો તમે અહીં પાછું આવી આવો હું અહીં પાછું જાઉં એ સારું ટીકમ તું ભલે કે પણ કોકે ધોલ તો મારી જ છે હું ધોલ મારી તમે મારી ઊંઘ બગાડી ટીકમ તને થોડો હું હુવા દઈશ હે બાપા અમથા ભાઈ શું છે ટીકમ કોક ધોલ તો મારે જ છે હું તને કહેતો છો તું મારું હાસુ નહોતો માનતો હવે એમ કરો તમે અહીંયા હુઈ જાઓ અને હું હંતાઈને ઊભો રહું કોણ ધોલ મારે ની જોવું છે એલા મારો માણો પાણી પીવા ગયો હજી કેમ આવ્યો ની લે અમથોની જગ્યા છે તો સા બનાવી છે સા પીવા રોકાઈ ગયો હોય હવે ઈ થોડા અમને સા પાય
મોજમાં જો ને અમથાને ટીકમ ને બે ને એક એક ઢોલ મારીને તો રાઈડ પડાઈ દીધી એ ઢોલ મારી હા તો તને ભાળી ન ગયા ઈ બે ઊંઘમાં દેખલા છે પાસા હોઈ ગયા હે બોલો લો મારી રે તે ઉતાર લીધી કે તમારે એ મોકો છે તે મી જાવ ને બે બે ઢોલ મારો ને લાય તો મને જવા દે બે બે ઢોલ ની છા છા ઢોલ મારવી છે બોલો જો મને એમ કે પાણી પીવા જ્યો છે તો ઓલા તીકમ ને નમથા ને ધોલ મારી ને આવ્યો મને એમ કે આપણી બધા હાટુ પાણી લાવશે બોલો જો એલા તને ઈવડાય ને ભાયા નહીં ના ના બકુલભાઈ હું ધોલ મારી ને હંતાઈ જાતો છો તું તો હંતાઈ જાતો તો પણ ભોળા દાદા ઝપટ માં નો આવી જાય તો હારું ઈ ઝપટ માં નહીં આવે ઈ બે ઊંઘ માં દેખલા છે હંતાભાઈ બોલતા ની હો કોક આવે છે નકરો ઢાળો અમનો એ અમ તો હું તો છે ને મારા માણા હે બે ધોલ મારી ને હમણાં હું ચાર ધોલ મારવાનો છું આ બાબા એ બોલો નો હું તો ક્યાં ધોલ મારવા આવ્યો તીકમ એને એક ધોલ મારી લે એનો ત્રણ ધોકા માર ઓ બાબા ઓ બાબા ઓ બાબા તો ભાઈ મને એક ધોલ મારી હતી ને એને ત્રણ ધોકા મારવા છે ઓ બાબા હવે કોઈ દે આપણું નામ નહીં લે નામ લે ને તો બીજી વાર ધબધબાટી કરવી છે ધોરીન થાટલે નો જવા નકર ઓલાને ખબર પડી જાય પાવર માં જવા દે હાલવામાં ફેર પડે છે પણ હાલ છે હે મમરા ભાઈ હજી ભોળા દાદા કેમ ન આવ્યા હા આવ્યા ભોળા દાદા તો જો બોલો કેમ ખોખારા ખાવ એ ખોખારા તો ખાય જ તે ને બેય ને ધોકાઈ નાખ્યા અમથા ને ચીકમ ને બેન માર્યા છે મી તો હું તમને કઈ ન કીધું ભોળા દાદા એ મને હું કે જાજીન તરત માફી માંગવા મળ્યા ભોળા દાદા રેવા દો હવે મને ન મારતા એમ ભોળા દાદા મને હું ખબર નકર હું બેય ને ધોકા મારે ધોલું ન મારે હવે તે તો ખાલી ધોલું જ મારી ને મેં તો બેય ને તંગ તંગ ધોકા માર્યા પણ મેં ભોળા દાદા ધોલું એવી મારી હતી હો હજી મારા હાથ બળે તો એના ગાલ તો બળતા દેશે તે ધોકા એવા જ માર્યા વાહો બોલતો હોય છે જો બોલો તમે કેમ રોવા માંડ્યા વાહો બળે તમારો વાહો બળે પણ તમારો વાહો કામ બળે એ તીકમે નમતાયા મને તણ તણ ધોકા માર્યા તમને ધોકા માર્યા તો તમે તમણા કહેતા હતા ને અમથાને તીકમ ને તમે ધોકા માર્યા એમ એટલે હું ખોટું ખોટું કહેતો હતો ઘણા બધા પાવર કરીને હું બોલવા ગયો પણ વાહો બોલવા મળ્યો પછી ન બોલાડો તો ક્યાંથી બોલાય એટલે બધા ધોકા ખાધા તો મમરા ભાઈ મને તો એવું લાગે આ તે ખોટું જ બોલે છે ઈ કઈ ધોલ મારી નથી આવેલો માર ખાઈને જ આવેલો છે એટલે એને તો ધોલું મારી ધોલું ના તમે ધોકા ખાધા ભોળા દાદા તમને ધોકા માર્યા એમ થોડું હલે શું કરવું બોલો એ કાઈ કરવું ના તું હળદર ઉની કર જા હવે આપણે હું કામ હળદર બગાડવી ઈ બે ને ઢીબી નાખવી હાલો ઈ હળદર બગાડશે ના રે ના હવે મારે કાઈ ન જાવ તમે તળણે જાવ મને અહીંયા બેહવા જો પણ તમે બીવો હું કામ આપણે શહેરે જઈવી હા હાલો તો હાલો જાય હાલો ના રે ના ભોળા દાદા મારે તો પાણી ભરવા જવું છે પણ તમને પાણી હમણાં એમે ભરી દેહું હાલો મમરા ભાઈ આપણે જવું પડશે હાલો હાલો ટીકમ લોહો ભારે હળદર લગાડતો છે હો દોહાનો માણા એકવાર ઝપટમાં આવી જાય ને તો એને હળદર સપડતો કરી દેવો છે ટીકમ ઓલા તો શાયરી આવ્યા પાણી ભરવા આવ્યા જો ને ઓલા ગળા કેરબા છે જો પાણી ભરવા આવ્યા હોય ને તો ઊભું રહેવાનું બાંધવા આવ્યા હોય ને તો ભાગવાન ખટકો રાખવાનો એ હારું હવે ફૂકામ ગોળા દાદા માર્યા હા હમણાં તો બહુ હવા કરતા હતા હવે હવા કરો ને ટીકમ ભાગ બાંધવા આવ્યા ઉભા રહેતા ભાગો જા ઉભા રહેતા ઉભા રહેતા ક્યારબે ક્યારબે પાણી દેવા છે પાણી માં કેમ બોલવું બોલો જો તું તો હા હું બોલા ને ગોતતો છો તો તારે કહેવાય તો ખરો ને પણ મમરા ભાઈ પાણી માં કેમ બોલવું જો મમરા ભાઈ હવે કેરબા લાવ્યા તો પાણી તો ભરલ્યો એ હાસુ કા પાણી ભરલો અને ભોળા દાદા તમે કે કારુ ના પાણી પાણી થતા થા ને પી લ્યો જેટલું પાણી પીવું એટલું એટલે તું પાણી પી લે હવે તમે તઈને મને કેટલું પાણી પાઈ દીધું તમે પાણી પી લ્યો એ લે પી લઉં